હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ અંશ આર્ટ એન્ડ ક્રાફ્ટ. તો આજે હું તમને સરસ મજાના શર્ટ બનાવતા શીખવીશ. તો આ શર્ટ માટે આપણે સૌથી પહેલા જોઈશે કોઈ પણ કલરિંગ A4 સાઇઝનો કાગળ, એક એની સાઇઝ બ્લેક પેપર. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે ફેવિકોલની બોટલ, સીઝર અને એક બ્લેક સ્કેચ પેન. હવે આ પેપરને આપણે આ રીતે ફોલ્ડ કરશું. અનફોલ્ડ કરશું. એને સેન્ટરના કોર્નર સાથે આને મેચ કરશું. આ બાજુના કોર્નર્સને અહીંયા મેચ કરશું. આટલું થઈ ગયા પછી આ કોર્નર્સને ખોલી અને આ રીતે કરશું. હવે આને ઉલટાવી દઈશું. અહીંયાથી 1 ઇંચની પાતળી પટ્ટી આપણે ફોલ્ડ કરશું. ફરીથી ઉલટાવી દઈશું. હવે આ કોર્નર્સને અહીંયા જોઈન્ટ કરશું. અહીંયાથી ઉપર 1 જ ઇંચની સ્પેસ રહેવી જોઈએ, વધારે નહીં. હવે આને આપણે અહીંયા જોઈન્ટ કરશું. તો ઓલમોસ્ટ આપણો શર્ટ રેડી છે. હવે આના આમ આપણે થોડું બ્લેક સ્કેચ પેનથી ડેકોરેશન કરશું. આ કોલર્સને હું બ્લેક કરી દઈશ. આ સ્લીવનો ભાગ છે ત્યાં પણ અહીંયા આપણે બટન કરશું. બટન તમે રિયલ પણ સ્ટીક કરી શકો છો. તો આપણું શર્ટ રેડી છે. હવે આપણે પોકેટ કટ કરશું. આ રીતે આપણો શર્ટ હવે રેડી થઈ ગયો છે. હવે એમાં આપણે આ રીતની ટાઈ પણ ફિટ કરી શકીએ. ટાઈ બનાવવા માટે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.